आज एक नवा युग नो प्रारंभ थयो होवानु भारत नी अंदर कहवाई रह्यु छे, कारण के नवी संसद नु लोकार्पण थयु छे। एक एवी संसद जे भारत नी पोतानी छे। मेक इन इंडिया नी जरे वात करीए छीए, आत्मनिर्भर भारत नी वात करीए छीए, त्यारे भारते बनावेली आ संसद, त्रिकोणाकार नी आ संसद के जे तमाम संस्कृतिओनो समन्वय, तमाम धर्मोनो समन्वय तरीके ने जोवामां आवे छे, एक वास्तुशास्त्रनो पण उत्तम नमूनो। अने एने लईने ज्यारे उद्घाटननी वात आवी के वडाप्रधान उद्घाटन करवाना छे, अने त्यारथी विवादनी शरूआत थई। કોંગ્રેસની સાથે સાથે બીજી 19 પાર્ટીઓ એટલે કે કુલ 20 પાર્ટીઓ વિપક્ષમાં બેઠેલી એવી કે જે વિરોધ શરૂ કરી ચૂકી હતી, અને વિરોધનો વંટોળ, વિવાદનો વંટોળ આજે લોકસભાને, રાજ્યસભાને અને સેન્ટ્રલ વિસ્તારને એટલે કે આ નવી સંસદની બિલ્ડિંગને જ્યારે દેશને સમર્પિત કરવામાં આવી છે એ પછી પણ નથી અટકી રહ્યા। કારણ કે એક તરફ જ્યારે શરૂઆતનો વિવાદ હતો તો કોઈ માંગણી કરી રહ્યું હતું કે રાષ્ટ્રપતિ ઉદઘાટન કરે, કોઈ કહે કે રાષ્ટ્રપતિનું નામ આમંત્રણ પત્રિકામાં નથી માટે અમે વિરોધ કરીએ છીએ, કોઈ કહે છે કે એક એવી કોઈક માંગણી કોઈ દ્વારા એવી કરવામાં આવી હતી કે ભાઈ રાજ્યસભા અને લોકસભાના અધ્યક્ષ તેમનું લોકાર્પણ કરે, પણ ખેર લોકાર્પણ થયું પણ વિવાદ હજી પણ નથી અટકી રહ્યો। આરજેડી દ્વારા શરમજનક એક ટિપ્પણી કરવામાં આવી છે, અને આરજેડી દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે અને લખવામાં આવ્યું છે, એમાં સંસદ ભવનનું બિલ્ડિંગ બતાવવામાં આવ્યું છે અને એની તુલના તાબૂત સાથે કરવામાં આવી છે। આ તાબૂત સાથે તુલના કરી અને કહેવામાં આવ્યું છે કે 2014માં જનતા તમને તાબૂતમાં બેસાડી દેશે। लोकसभा देश की जनता को जवाबदेह है, तो इसलिए ये बेहतर होता है कि लोकसभा के स्पीकर उसका इनॉग्रेशन करते, और प्रधानमंत्री को हर जगह दिखाना है कि वही सब कर रहे हैं, दूसरा कोई कर ही नहीं सकता। और 2014 से पहले तो भारत में कुछ हुआ ही नहीं, अभी हो रहा है। ये प्रधानमंत्री का एक तरीका है जो सिर्फ अपने आप को इंडिविजुअल प्रमोशन के लिए, और यही बताना कि बस वही कर सकते, दूसरा किसी ने किया नहीं, दूसरा कर पाएगा।